માસ બસ કહેતા નથી. માઇગ્રેન કેટલા વર્ષ એ ભેગું થયું. કેટલા 20 વર્ષ થઈ ગયા. 20 વર્ષથી 20 વર્ષ પંદર ભૂખું પાણી થયું. 15 વર્ષ થયું. પછી ભૂકંપથી માઇગ્રેન છે જ. આવું આયુર્વેદમાં નથી લીધું. જે આઘાત લાગે ને જીભમાં જે ફાલ પડે એને ઘણા બધા રોગો છે. મોબાઈલ લઈ લે છે એક હાથ નીચે હાથ. ભાનુશાલી ભાનુશાલી રાજપૂત છું. રાજકોટ રાજકોટ છું. બસ હવે હાથ નીચે. બસ પતી ગયો. ઓકે પગ ઢીલો મૂકી દો. રિલેક્સ. ફરીથી આ પગને ઢીલો મૂકી દો. ફરી દો. ઊંડો શ્વાસ લો બેન. કાઢો. ઊંડો શ્વાસ લો ફરીથી. કાઢો. કાઢ નાખો. શ્વાસ કાઢ નાખો. हाँ वेरी गुड सरस. हाँ पति नाइस. ऊंडो श्वास लो. करो. श्वास काढना को पेट में. एम करो. कहीं नहीं થાય હો. હાથ પાછળ કરો. હાથ પાછળ રાખો બે क्योंकि आप हाथ से ना आपको उपसी है क्योंकि ऐसे नहीं हम लाइक ना दबाव नहीं. अदर करो पग में. यस सरस. चलो नीचे जवा दो. ढीलो छोड़ दो. हाँ बाकी અને જ્યાં છાડી દે ઊંડો શ્વાસ લો બેન. હા શરીર ઢીલો. પાતી ગઈ. ઊંડો શ્વાસ લો. બસ ઊંડો શ્વાસ લો. કાઢો. પાતી ગઈ. થઈ ગયું. હવે થઈ ગયું છે. બધું પતી ગયું. હવે અમારે નાઈ નથી કરવું. તમારું મોઢું તો ખુલ્લું યાર. પતી ગયું.
નહીં કાઢી. રેસીપ છે ભાઈ. હે હવે રેવા દો. પતી ગયું. હવે ઉભા થઈને ચેક કરો. આવો ગભરાયો કે જય સિયારામ. હા બસ ચાલો બે જણા કામ આવો. હે હા બેવ અહીં આવો